હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ। આજે આપણે બનાવીશું લસણીયો સરગવો। એકદમ ટેસ્ટીઓ લસણીયો સરગવો આપણે બનાવીશું। તેના માટે મેં અહીંયા 250 ગ્રામ સરગવો લીધો છે। બહુ જાડોય નહીં અને બહુ પાતળો નહીં, આવી રીતે મીડિયમ સરગવો લેવાનો અને આવી રીતે આપણે કટ કરી લેવાનો છે। બહુ નાના અને બહુ મોટા પીસને આવી રીતે મીડિયમ કટ કરી લેવાના અને જે છાલ આવી રીતે નીકળે એની કાઢી લેવાની છે। બધી સારી રીતે આની છાલ કાઢી લેવાની અને મેં અહીંયા બધો સરગવો આવી રીતે કટ કરી લીધો છે। હવે અહીંયા આપણે લસણીઓ ખાંડવાનો છે, મિક્સરમાં ક્રશ નથી કરવાનો। મેં અહીંયા લસણની 10-15 કળીઓ લીધી છે, મોટી સાઈઝ। એને સહેજ અંદર મીઠું એડ કરીશું જેથી લસણ જલ્દી ખંડાઈ જાય। લસણને અધકચરું ખાંડવાનું છે, એકદમ ઝીણું નથી ખાંડવાનું। લસણ અહીંયા અધકચરું ખંડાઈ ગયું છે। હવે આની અંદર 2 મીડિયમ તીખા મરચાં લીધેલા છે, બહુ તીખા મરચાં નથી લીધા। હવે આને આપણે વાટી લેશું, આવી રીતે ખાંડી લેવાનું। હવે આની અંદર મેં 1 નાની ચમચી ગરમ મસાલો લીધેલો છે, તે એડ કરું છું અને 2 ચમચી મરચું પાવડર લીધેલું છે, તે એડ કરું છું। હવે લસણિયાને સરસ રીતે આપણે ખાંડી લેવાનો છે। લસણિયો અહીંયા આપણો ખંડાઈ ગયો છે, તમે જોઈ શકો છો। આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। હવે લસણને જે આપણે લસણીયો વાટેલો હતો તેની અંદર આપણે પાણી એડ કરવાનું છે। આવી રીતે પાણી નાખીને પેસ્ટ જેવું કરી નાખવાનું છે। હવે આપણે આગળની પ્રોસેસ કરીશું। હવે મેં તપેલીમાં 1 ગ્લાસ પાણી એડ કરું છું, એની અંદર આપણે સરગવો એડ કરી દઈશું અને આની અંદર પછી મીઠું એડ કરી દેવાનું। હવે સરગવાને આપણે બાફી લેશું, વચ્ચે ચેક કરતા રહેશું, વધારે બાફવાનો નથી સરગવાને। ફ્રેન્ડ્સ, અહીંયા સરગવાને આપણે ચેક કરી લેશું બફાઈ ગયો છે કે નહીં। આપણે એક ચેક કરી લેવાનું છે, સરગવો અહીંયા બફાઈ ગયો છે, આવી રીતે ચેક કરી લેવાનું। ફ્રેન્ડ્સ, આજે આપણે સરગવો બાફેલો હતો તે પાણી વધેલું છે, તો એની અંદર મેં ધાણા જીરું એડ કર્યું છે અને આને તમે સૂપ તરીકે પણ પી શકો છો। આ પાણી ફેંકી નહીં દેવાનું અને આ પાણી એ રીતે ઉપયોગમાં લઈ લેવાનું, ખૂબ જ ટેસ્ટી લાગે છે। ફ્રેન્ડ્સ, પેનમાં આપણે 2 મોટી ચમચી તેલ એડ કરીશું, રાઈ એડ કરવાની, રાઈ તતડે એટલે હિંગ એડ કરીશું। હવે જે આ લસણીયો બનાવેલો હતો એ લસણાની અંદર એડ કરી દઈશું। લસણિયાને તેલમાં આપણે સાતળવાનો છે। આવી રીતે લસણિયાની પાણીમાં પેસ્ટ બનાવી લેવાની, નહીંતર ડાયરેક્ટ જો તમે લસણિયો એડ કરશો તો લસણ બળી જશે અને ગેસ ધીમો રાખવાનો છે। લસણને સારી રીતે આપણે સાતળવાનું છે જેથી બધું કચાશ દૂર થઈ જાય। હવે આની અંદર મેં અહીંયા આદું છીણ્યું છે, એ આદું એડ કરી દઈશું। લસણ અહીંયા સરસ સંતળાઈ ગયો છે। હવે આની અંદર આપણે હળદર એડ કરીશું। હવે આની અંદર આપણે સરગવો એડ કરી દેવાનો। આપણે બાફામાં પણ મીઠું નાખેલું હતું અને લસણિયામાં પણ મીઠું છે, એટલે મીઠું વધારે એડ નથી કરવાનું, જોઈને એડ કરવાનું। સારી રીતે મિક્સ કરી દેવાનું। સરસ બધું મિક્સ થઈ ગયું છે। હવે આને 2 મિનિટ માટે જ આવી રીતે આપણે ચડવા દઈશું, એમને એમ જ ઢાંકવાનું નથી, જેથી બધો મસાલો પણ આની અંદર સરસ ચડી જાય। અને છેલ્લે લીંબુ એનો રસ એડ કરી દેવાનો અને સારી રીતે મિક્સ કરી દેવાનું, ગેસ બંધ કરી દેવાનો। ફ્રેન્ડ્સ, તો અહીંયા આપણો સરસ મજાનો તીખો લસણીયો સરગવો તૈયાર છે। જો મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા।